નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર ગુજરાતી વ્લોગ ચેનલ હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છે અરવલ્લી જિલ્લાની અંદર અને અરવલ્લી જિલ્લાની અંદર એક સુંદર અને સરસ એવો ધોધ આવેલો છે જેને ઝાંઝરી ધોધ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો આ ધોધ ક્યાં આવેલો છે? તો મિત્રો તમારે આ ધોધ સુધી પહોંચવું હોય તો દહેગામથી લગભગ 35 કિલોમીટર દૂર આવેલો છે. દહેગામથી બાયડ હાઈવે થી તમારે બાયડ બાજુ જવાનું હોય છે અને ત્યાંથી જીતપુર ગામ અને જીતપુર ગામથી તમારે જોધપુર ગામ બાજુ 3 થી 4 કિલોમીટર દૂર આ સુંદર અને સરસ એવો ધોધ આવેલો છે. તો આજે મિત્રો આપણે ત્યાં જઈશું અને ત્યાં જઈને આ ધોધ નિહાળીશું. તો ચાલો મિત્રો જઈએ ઝાંઝરી ધોધ જોવા માટે. તો જો મિત્રો તમે તે પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો જઈએ ધોધ જોવા માટે. આપણે આવી પહોંચ્યા છે ઝાંઝરી વોટરફોલની બાજુમાં, એ કે ઝાંઝરી જે ધોધ પડે છે તે જગ્યા ઉપર. તમે જ્યારે અહીંયા આવો ત્યારે અહીંયા પાર્કિંગની આ રીતના વ્યવસ્થા કરેલી છે જે તમે અહીંયાથી જોઈ શકો છો. આ પાર્કિંગ અહીંયા ગાડી પાર્કિંગ કર્યા બાદ આપણે જઈશું ધોધ જોવા માટે. મિત્રો આપણે આવી પહોંચ્યા છે ઝાંઝરી વોટરફોલ, જે તમે મારા પાછળના ભાગમાં જોઈ શકો. ખૂબ જ સુંદર અને સરસ એવું છે. પાણી પડી રહ્યું છે મિત્રો, જોવાની ખૂબ જ મજા આવી જાય તેવી આ જગ્યા છે મિત્રો આ જે ધોધ છે એ ધોધ વાત્રક નદી ઉપર બનેલો ધોધ છે મિત્રો. આ વાત્રક નદીનું પાણી અહીંયાથી જાય છે મિત્રો અને સીધું આગળ વહેતું થાય છે મિત્રો. ખૂબ જ સુંદર અને સરસ એવી જગ્યા છે મિત્રો. સહેલાણીઓ ખૂબ જ પ્રમાણમાં અહીંયા મજા લેવા આવતા હોય છે, જે તમે અહીંયાથી જોઈ શકો છો. અહીંયા ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી કરવાની ખૂબ જ મજા આવી જાય તેવી આ જગ્યા છે, જે તમે અહીંયાથી નિહાળી શકો છો. અહીંયા ખૂબ જ પ્રમાણમાં સહેલાણીઓ આવતા હોય છે અને આ જગ્યાની ખૂબ જ મનમોહક મજા લેતા હોય છે, જે તમે અહીંયાથી નિહાળી શકો છો મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો કે એક દિવસના પિકનિક માટેની સુંદર અને સરસ એવી આ જગ્યા છે મિત્રો. તમે અહીંયા જોઈ શકો સહેલાણીઓ ખૂબ જ પ્રમાણમાં નાહવાનો આનંદ લેવા માટે આવતા હોય છે મિત્રો. અહીંયા એકદમ ઠંડુ અને સરસ એવું આ નદીમાં પાણી આવી રહ્યું છે, કારણ કે ચોમાસાની ઋતુ છે, જેથી કરીને મજા આવી જાય તેવી આ જગ્યા છે મિત્રો. એક દિવસના પિકનિક માટેની સરસ એવી જગ્યા છે. સહેલાણીઓ એક દિવસના પિકનિક માટે અહીંયા આવતા હોય છે. અહીંયા તમે આવો તો તમને નાસ્તાની પણ વ્યવસ્થા મળી રહેતી હોય છે મિત્રો. તમે જોઈ શકો છો કે અહીંયા સહેલાણીઓ ખૂબ જ પ્રમાણમાં આવતા હોય છે અને આ ધોધનો આનંદ લેતા હોય છે અને નાહવાનો પણ આનંદ લેતા હોય છે, જે તમે અહીંયાથી નિહાળી શકો છો. કોઈક વાર આ જગ્યાની મુલાકાત મિત્રો ચોક્કસથી લેજો.
આપણે નિહાળ્યું અરવલ્લી જિલ્લામાં આવેલ ઝાંઝરી વોટરફોલ, જે ખૂબ જ સુંદર અને મજા આવી જાય તેવી આ જગ્યા છે મિત્રો. એક દિવસના પિકનિક માટેની સારી એવી આ જગ્યા છે મિત્રો. તો કોઈ વાર આ જગ્યાની મુલાકાત ચોક્કસથી લેજો. તો મિત્રો તમને આ જગ્યા કેવી લાગી, આ વિડીયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ બોક્સમાં મિત્રો જરૂરથી જણાવજો. અને બીજું મિત્રો, જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો મળીએ એક નવા વિડીયો સાથે.